હેલો ફ્રેન્ડ્સ, બીસી ફ્રેન્ડ્સ ચેનલમાં આપનું સ્વાગત છે. વિન્ટર સ્પેશિયલ રેસિપીમાં આજે આપણે બનાવીશું મેથી પાક, જે શિયાળાની સિઝનમાં ખવાતું એક હેલ્ધીએસ્ટ વસાણું છે. વળી આ વસાણાથી વર્ષભર તંદુરસ્તી પણ જળવાઈ રહે છે. વિવિધ રોગો સામે રક્ષણ પણ મળે છે. પ્રેગ્નન્સીના 7મા મહિને આ મેથી પાક ખાવાથી કમરના અને સાંધાના દુખાવા પણ નથી થતા તથા માતા અને બાળકને પણ સારું પોષણ મળી રહે છે. વળી તે બેડ કોલેસ્ટ્રોલને લગતી સમસ્યા પણ દૂર કરે છે. તો ચાલો જોઈ લઈએ મેથી પાક કેવી રીતે બનાવાય. બીસી ફ્રેન્ડ્સ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ્સ આપને સૌથી પહેલા મળે. મેથી પાક બનાવવા માટે કઈ કઈ સામગ્રીની જરૂરિયાત પડશે તે આપણે અહીંયા જોઈ લઈએ. આ લિસ્ટમાં પણ આપેલું છે અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ બધું લિસ્ટ આપેલું છે. અહીંયા 150 ગ્રામ મેં મેથી લીધી છે. એને વાટીને કકરો પાવડર બનાવી લીધો છે. આપણે એનો ફાઇન પાવડર નથી બનાવવાનો. 100 ગ્રામ અડદની દાળને કપડાથી કોરી કરી લઈશું અને એને પણ મિક્સચરમાં કકરી વાટી લઈશું. અહીંયા આપણે ટોપરાને ખમણી લઈશું અથવા મિક્સચરમાં ક્રશ કરી લઈશું. અહીંયા 400 ગ્રામ ઘીની આપણને જરૂર પડશે. 460 ગ્રામ ગોળ અથવા વધારે ગળ્યું જોઈતું હોય તો 500 ગ્રામ ગોળ લઈશું. 100 ગ્રામ ભાખરીનો લોટ જે કરકરો આવે છે એ લઈશું. 80 ગ્રામ બદામ, ખસખસ 2 ટેબલસ્પૂન જે આપણે મિક્સચરમાં વાટી લઈશું. બદામ અને ખસખસને ક્રશ કરી લઈશું. આ આખા સૂંઠ અને ગંઠોડા છે, એનો આપણે 2 ટેબલસ્પૂન પાવડર મિક્સચરમાં વાટીને બનાવી લીધો છે. એક કડાઈમાં આપણે 200 ગ્રામ જેટલું ઘી પહેલાં ગરમ કરી લઈશું. ઘી ગરમ થઈ જાય એટલે એમાં ઘઉંનો કકરો લોટ અને અડદનો જે કકરો લોટ આપણે દળી રાખ્યો છે એ એમાં ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખીશું અને જેમ સુખડી વખતે લોટ શેકીએ એવી રીતે બિલકુલ ધીમી ફ્લેમ પર એને સતત હલાવતા રહીશું અને લોટને શેકી લઈશું. લોટને શેકાતા આશરે 8થી 10 મિનિટ જેટલો સમય લાગશે. લાલાશ કલર અથવા તો ગુલાબી રંગનો થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાનો છે. લોટ શેકાશે એટલે એની સુગંધ પણ સરસ આવશે અને એનો કલર પણ ચેન્જ થશે. આ વખતે આપણે ગેસને બંધ કરી લઈશું અને લોટ જે શેકાઈ ગયો છે એને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે એ જ કઢાઈમાં આપણે બાકીનું જે 200 ગ્રામ ઘી છે એ લઈ લઈશું અને ગરમ કરી લઈશું. તેમાં ઝીણો સમારેલો ગોળ ઉમેરી દેવાનો છે અને આ ગોળને આપણે ઘીમાં ફક્ત ઓગાળવાનો છે. આમાં ગોળનો પાયો સહેજ પણ નથી થવા દેવાનો. જેવો જ ગોળ ગરમ થઈ જાય અથવા તો ઓગળી જાય એટલે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. જો તમે એનો પાયો વધારે થવા દેશો અને કડક થઈ જશે તો આપણો મેથી પાક કડક બને છે. એટલે આપણે માત્ર ગોળને ઓગાળવાનો છે. આપણો ગોળ ઓગળી ગયો છે, એમાં સહેજ પણ ગઠ્ઠા કે કણી રહી નથી ગઈ. ગેસને બંધ કરી લઈશું. ગોળ ઓગળી જાય એટલે અડદની દાળ અને ઘઉંનો જે કકરો લોટ આપણે શેકીને અલગ કાઢ્યો હતો એને આ મિશ્રણમાં એડ કરી દઈશું. સરસ રીતે એને તરત હલાવી લઈશું. મેથીનો જે પાવડર આપણે કરકરો કરી રાખ્યો છે એને આમાં ઉમેરીશું. ફરીથી એને લમ્સ ન રહે એ રીતે સરસ હલાવી દઈશું. મિક્સચરમાં ક્રશ કરતી વખતે આપણે ખાસ ધ્યાન રાખવાનું કે એનો ફાઇન પાવડર નથી બનાવવાનો. એનો થોડોક દરદરો રહે એમ આપણે દળી લેવાનો છે. સરસ રીતે આપણે એને હલાવી લઈશું. ખમણેલા ટોપરાનું અહીંયા આપણે ખમણ ઉમેરીશું. ક્રશ કરેલી બદામ ઉમેરી દઈશું. 2 ટેબલસ્પૂન સૂંઠ અને 2 ટેબલસ્પૂન ગંઠોડા પાવડર આપણે ક્રશ કરી દીધો છે એ આપણે અહીંયા ઉમેરવાનો છે.
ક્રશ કરેલી 2 ટેબલસ્પૂન જેટલી ખસખસ આપણે ઉમેરી દઈશું. બધા મસાલા આપણે આમાં સરસ રીતે મિક્સ કરી લઈશું અને ગરમ ગોળનો અને ઘીનું જે મિશ્રણ છે એમાં જ આને 2 થી 3 મિનિટ સરસ રીતે હલાવી દઈશું, એટલે બધા મસાલા સરસ રીતે મિક્સ થઈ જશે. આપણો આ મેથી પાક સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આ મિક્સચરને આપણે તેલ વડે જે ગ્રીસ કરેલી પ્લેટ છે એમાં કાઢી લઈશું. પ્લેટને તેલ વડે ગ્રીસ કરવાનું કારણ એ છે કે શિયાળામાં ઘી વડે જો કરીએ તો એ જામી જાય છે અને પીસ ઉખાડતી વખતે ક્યારેક તૂટી જતા હોય છે. એટલે હંમેશા શિયાળામાં તેલ વડે જ પ્લેટને ગ્રીસ કરી લેવાની છે. આને સરસ રીતે સેટ કરી લઈશું. તવીતાની મદદથી બધી બાજુથી સરસ રીતે દબાવી લઈશું. બદામ અને પિસ્તાની કતરણથી એને ગાર્નિશ કરી લઈશું. દેખાવમાં જેટલો સરસ લાગે છે, સ્વાદમાં એટલો જ સરસ છે. મેથીનો ઉપયોગ કર્યો હોવા છતાં પણ આમાં જરીએ કડવાશ નથી લાગતી અને નાના મોટા બધા જ ખાઈ શકાય એવું એક સ્વાદિષ્ટ અને પૌષ્ટિક વસાણું બનીને તૈયાર થઈ ગયું છે. 5 મિનિટ પછી આપણે એમાં નિશાન પાડી લઈશું, જેથી ઉખાડતી વખતે આપણે સરળતાથી ઉખાડી શકીએ. આડા અને ઊભા કાપા પાડી લઈશું. 1 કલાક સુધી આપણે એને સેટ થવા દઈશું અને 1 કલાક પછી એમાંથી પીસ કાઢી લઈશું. આપણો સ્વાદિષ્ટ અને પૌષ્ટિક મેથી પાક તૈયાર છે, જે બધાને જ પસંદ આવશે. તમે પણ જરૂરથી આ શિયાળામાં ટ્રાય કરો. આ રેસીપીને તમે લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર જરૂરથી કરો. તમને મારી આ રેસીપી ગમે છે તો બીઝી બ્રેન્સ ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને કમેન્ટમાં તમારા અભિપ્રાય ચોક્કસથી જણાવો. થેન્ક યુ.